નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવા ખજૂરના લાડુ, જે હું ઇઝી અને ફટાફટ બની જાય એ રીતે બતાવવા જઈ રહી છું। ખજૂરના લાડુ બનાવવા માટે મેં લીધેલ છે 500 ગ્રામ ખજૂર। આ રેસીપી બનાવવા માટે આપણે આવો લાંબો અને પોચો ખજૂર જ યુઝ કરીશું। કડક ખજૂરનો ખજૂર પાક કઈ રીતે બનાવવો તેની રેસીપી આ અગાઉ મેં મારી ચેનલમાં આપી છે, તેમજ આ રેસીપી સાથે તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપું છું, જે આપ લિંક ખોલીને જોઈ શકો છો। તેમજ અડધો કપ સૂકું નાળિયેરનું ખમણ, 10 નંગ કાજુ અને બદામ, તેમજ હાફ ટેબલ સ્પૂન સૂંઠ પાવડર અને 3-4 ટેબલ સ્પૂન ઘી। તો ચાલો બનાવીએ ખજૂરના લાડુ। ખજૂરના લાડુ બનાવવા માટે સૌપ્રથમ આપણે ખજૂરમાંથી સીડ્સ દૂર કરી અને નાનકડા ટુકડાઓમાં કટ કરી લઈશું। આ રીતે આપણે બાકીના ખજૂરમાંથી સીડ્સ રિમૂવ કરી અને નાનકડા પીસીસમાં કટ કરી લઈએ। ફ્રેન્ડ્સ, ખજૂર એ નેચરલ સ્વીટનેસ ધરાવે છે, માટે આ લાડુ બનાવવા માટે મેં સુગર યુઝ કરેલ નથી। ખજૂરના લાડુ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી લઈએ, સાથે તેમાં નાના પીસીસમાં કટ કરેલો ખજૂર એડ કરી દઈએ। સ્ટવની ફ્લેમ સ્લો રાખીને ખજૂરને આપણે ઘીમાં શેકવાનો છે। આ રીતે ધીમા ધીમા તાપે ખજૂરને ઘી સાથે શેકવાથી ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બને છે। ફરી 1 ટેબલ સ્પૂન ઘી એડ કરીએ। કન્ટિન્યુઅસલી હલાવતા જ રહીને ધીમા તાપે ખજૂરને શેકવાનો છે। જ્યાં સુધી આ ખજૂર અને ઘી એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે આ ખજૂરને શેકીશું। 3 મિનિટ પછી આપણે તેમાં એડ કરીશું સૂકું કોપરાનું ખમણ। આપણે અડધું ખમણ એડ કરીશું, તેમજ અડધું ગાર્નિશિંગ માટે બચાવીશું। સૂંઠ પાવડર ઓપ્શનલ છે, સૂંઠનો સ્વાદ પસંદ ન હોય તો સ્કીપ કરીને પણ બનાવી શકાય। બદામ, જેને મેં આ રીતે મોટા પીસીસમાં કટ કરી લીધેલ છે, તેમજ કાજુ। હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈએ। ફ્રેન્ડ્સ, આપણે એડ કરેલ સૂંઠ તેમજ કોપરું ખજૂર સાથે સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તેમજ આપણે એડ કરેલ ઘી પણ એબ્સોર્બ થઈ ગયું છે અને ઘી અને ખજૂર એકરસ પણ થઈ ગયું છે અને લાડુ વાળી શકાય તેવી સરસ સ્મૂથ કન્સિસ્ટન્સી તૈયાર છે। તો હવે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મિશ્રણને થોડું ઠંડુ પડવા દઈએ। ફ્રેન્ડ્સ, સ્ટવની ફ્લેમ સ્લો રાખીને આ ખજૂરને ઘી સાથે શેકવામાં 5 થી 6 મિનિટનો ટાઈમ લાગેલ છે। આપણું ખજૂરનું આ મિશ્રણ હાથથી અડી શકાય એટલું ઠંડુ પડી ગયું છે। તો હવે તેમાંથી નાનકડા લાડુ વાળી લઈએ। આ લાડુને સૂકા કોપરાના ખમણમાં રોલ કરી લઈએ। આ રીતે આપણે બધા જ લાડુ વાળીને સૂકા નાળિયેરના ખમણમાં રોલ કરી લઈએ। તો મિત્રો, તૈયાર છે આ ખજૂરના લાડુ। છે ને બનાવવા સાવ આસાન, તો જરૂર ટ્રાય કરજો અને મારો આ વિડીયો પસંદ પડે તો આપના ગ્રુપ્સમાં શેર કરી અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।